नमस्कार, न्यूज 18 गुजराती में आपનું સ્વાગત છે। આપ જોઈ રહ્યા છો ગ્રાઉન્ડ રિપોર્ટ અને હું છું આપની સાથે સંધ્યા। વાત કરીશું નવસારીની। પાણી તો જતું રહ્યું પરંતુ નિશાન છોડતું ગયું છે। ગણદેવી તાલુકામાં આવેલા સોનવાડી ગામનું દર્દ ન તો તંત્ર સમજશે, ન નેતા કે ન મંત્રી સમજી શકશે। આ કરુણતા એવી છે કે આ ગરીબોની વાહરે હવે આવશે કોણ। વાત એવા પરિવારોની કરીશું કે જેમણે મોતને નજીકથી જોયું છે, એ પરિવારો જેમણે કુદરતના કહેરનો સામનો કર્યો છે। આખી જિંદગીની કમાણી ધૂળ ધાણી થઈ ગઈ છે અને એ પરિવાર જેમની આંખોમાંથી આજે પણ આંસુ સુકાઈ નથી રહ્યા, એ પરિવાર આજે લાચાર છે। ન તો કોઈને કહી શકે છે, ન તો તેમની વ્યથા કોઈ સમજી શકે છે। અને ત્યારે ન્યૂઝ 18 ગુજરાતી બન્યું છે તેમનો અવાજ। જો આપને સંભળાય તો સાંભળજો સરકાર। જોઈ લો આ અંબિકા નદી, જે નદીઓની આપણે પૂજા કરીએ છીએ, એ નદીના પાણીએ વેર્યો છે વિનાશ। જે વસાવ્યું હતું તે વેર વિખેર કરીને જતું રહ્યું છે પાણી। એ દિવસ યાદ કરતા આંખો પણ આંસુથી છલકાઈ જાય છે। બહુ ખરાબ સ્થિતિ હતી અમારે, બીજા ગામ ને કેટલા પાણી ભરાયા હતા બેન? 15 સુધી ખબર પડે। ઘરની શું હાલત થઈ ગઈ? બહુ ખરાબ, બધું ચાલ્યું ગયું। વરસાદી પાણીથી નદીઓ છલકાઈ અને ગાંડીતુર નદીઓના પાણીએ એવી નુકસાનીના નિશાન છોડ્યા કે તેને સમૂહસૂત્રો કરતા પણ દિવસો વીતી જશે। અમે પહોંચ્યા ગણદેવીના સોનવાડી ગામમાં કે જ્યાં 40-45 ફૂટ પાણી ભરાયેલા હતા। કેટલાક જે ઘરો છે એ ઘરો પણ અંબિકા નદીના પાણીમાં તણાઈ ગયા છે। પાણી સાથે કેટલાક જગ્યાથી લાકડાથી માંડીને જે વસ્તુઓ તણાઈને આગળ જાય છે, એ જ રીતના આ સોનવાડી ગામે પણ કેટલાક ઘરો તણાઈને આગળ વહી ગયા છે। ધારાસભ્ય મુલાકાત લીધી હતી ગામની, એમની સાથે વાત કરીશું। પિયુષભાઈ, શું સ્થિતિ સર્જાઈ હતી? જે રીતની પરિસ્થિતિ અંબિકા નદીમાં પૂરની આવી, 2-3 વખત 34 ફૂટની ઉપર, જેને એમ કહેવાય કે 40-42 ફૂટ સુધી ભય સ્થાને પાણી આવ્યું હતું। નવસારીમાં અંબિકા કાવેરી પૂર્ણા નદીના પાણીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કરતા નુકસાનીના નિશાન મુકતું ગયું છે આ પાણી। કાંઠા વિસ્તારના 20 વધુ ગામોમાં રાત દિવસ એક કરી મહેનતની કમાણી કરી વસાવેલી ઘર વખરી અનાજ બધું જ તાણી લઈ ગયું એ પાણી। સ્થિતિ વર્ણવતા આ વિસ્તારના લોકો ચોથાર આંસુએ રડી પડે છે। લોકોએ પૂરના પાણીનો સમય ભૂલી નથી શકતા। રડતી આંખે ન્યૂઝ 18 ગુજરાતીની ટીમને પોતાની વ્યથા જણાવતા આ મહિલા પણ કહી રહ્યા છે કે 40 વર્ષ સુધી જિંદગીભર તેમણે મહેનત કરી પાઈ પાઈ બચાવી, મરણ મૂડી તેમણે ભેગી કરી, પરંતુ વરસાદ તેને તાણીને લઈ ગયો છે। 4 દિવસ સુધી ખાવાની વાત તો દૂર રહી, મોત સાક્ષાત નજરે પડ્યું હતું। વરસાદી આફત વચ્ચે જીવ બચાવવા લોકોની ઊંઘ હરામ થઈ ગઈ હતી। લાખ કોશિશ કરવા છતાં પણ રહીશોના ઘરની તમામ વસ્તુઓ તણાઈ ગઈ છે। ઘરના દ્રશ્યો જોઈને જ આપને ખ્યાલ આવશે। તમને જોઈને નહીં લાગે કે આ કોઈ ઘર છે, કારણ કે દિવાલ તૂટી ગઈ છે, જમીન પર કાદવ કિચડનું સામ્રાજ્ય છે, ઘર વખરી તો ક્યારની તણાઈ ગઈ છે, બચ્યા છે તો માત્ર માણસોના જીવ, પણ તે પણ હવે ભગવાન ભરોસે છે, કારણ કે જેનું કંઈ જ ન બચ્યું હોય તે તો ભગવાન ભરોસે જ રહે છે ને। સો હવે કોન્ટેક્ટ તંત્રને કહી કહીને થાકી ચૂક્યા છે કે કંઈક કરો, પણ કંઈ થતું નથી। હવેની શું સ્થિતિ તમારી? હવે તો જે થાય છે હવે ઉપરવાળાના હાથમાં છે, બસ બીજું તો કંઈ નહીં। અચાનક જ નદીઓના પાણી આવતા કેટલાય લોકોએ પહેરેલા કપડે અહીંથી ભાગવું પડ્યું હતું। તારાજીના આ દ્રશ્યો જોઈને જ આપને ખ્યાલ આવી જતો હશે કે એ દિવસે શું પરિસ્થિતિ હશે અહીંના લોકોની।
જોકે સોનવાડી ગામમાં આ એક પરિવારની વ્યથા નથી, અનેક પરિવાર આ જ પરિસ્થિતિમાં છે. પાણી ઓસરતા હવે તંત્ર પણ તેમની સ્થિતિનો તાગ મેળવવા અહીં પહોંચ્યું છે. અંબિકા નદીની પટ પર જે ચાર મકાનો છે, ખાસ કરીને એ ચાર મકાનોના કોઈકની દિવાલો તૂટી ગઈ છે, કોઈકના છાપરાઓ, જેને એમ કહેવાય કે ઘર જે નાના છે એની પરિસ્થિતિ એવી છે. અમે પ્રોટેક્શન વોલ પણ પૂછતા પણ આ વિસ્તારમાં બનાવેલા, નહીં તો પરિસ્થિતિ એવી હોત કે મોટાભાગના ઘરો નદીમાં ધસી જાત. જિંદગીભરની કમાણી એક દિવસમાં ધોવાઈ ગઈ, હવે જીવવું તો કઈ રીતે? પેટની ભૂખ કોઈ પણ રીતે કદાચ મીટાવી લેવાશે, પણ મોટો પ્રશ્ન છે આ પરિવારની છતનો. ખબર નથી તેમની વ્યથા તંત્રના કાને સંભળાશે પણ કે નહીં. ભાવિન પટેલ, સોનવાડી ગામ, નવસારી. વરસાદ ભલે રોકાઈ ગયો હોય પરંતુ પાણી ઓસર્યા નથી. તાળવે ચોંટેલા જીવને ભલે થોડી રાહત મળી હોય પરંતુ મુશ્કેલી હજુ ત્યાંની ત્યાં જ છે. કારણ કે જે જીવ લેવા માટે પાણી ઘરમાં ઘૂસ્યા હતા, જતા જતા લોકોને તે જ પાણી લૂંટતા ગયા છે. કોઈની ઘર વખરી સાફ થઈ ગઈ છે, કોઈનો સામાન નષ્ટ થઈ ગયો છે, કોઈના પશુ પાણીમાં તણાઈ ગયા છે. નવસારીમાં 14 વર્ષ બાદ લોકોએ આવી ભયંકર પરિસ્થિતિનો સામનો કર્યો છે, ને ત્યારે આજે અમે આપને બતાવીશું પૂર પીડિતોની એ આપવીતી, જેણે પોતે નરી આંખે આ પૂર જોયું છે અને દિવસ બાદ એ પાણી વચ્ચેથી જીવ બચાવી અને તેઓ બહાર આવ્યા છે. નવસારીને મળ્યું નવજીવન, પણ કેવી રીતે વિતાવ્યા આ 5 દિવસ? જ્યાં જિંદગી હસતી હતી ત્યાં જળે કર્યો પ્રલય. આખા તૂટી ગયા ઘર, બધા કઈ રહ્યું નથી, કપડા છે, રાશન છે, બધું તણાઈ ગયું. News 18 ગુજરાતીના સંવાદદાતા પહોંચ્યા એ ગામમાં જ્યાં ના લોકોએ 14 વર્ષ બાદ જોયું આવું પૂર. 1994 માં આવ્યું, 2004 માં આવેલું, 2008 માં આવ્યું. એક અઠવાડિયા સુધી મેઘરાજાએ નવસારી જિલ્લામાં એવું તાંડવ મચાવ્યું કે લોકોના જીવ જોખમમાં મુકાઈ ગયા, રસ્તાઓ બ્લોક થઈ ગયા, ગામ પાણીની વચ્ચે ટાપુ બની ગયા અને લોકો પોતાનો જીવ બચાવવા માટે ધાબા પર આશરો લઈને બેસી ગયા. ભૂખ્યા તરસ્યા વિતાવ્યા આ 5 દિવસ. નવસારીમાં પડેલા અવિરત વરસાદને કારણે જનજીવન ઉપર સૌથી મોટી અસર છે તે જોવા મળી રહી છે. હજુ પણ નવસારી જિલ્લાના અનેક એવા ગ્રામીણ વિસ્તારો હશે કે જે હજુ પણ કદાચ સંપર્કમાં નહીં આવ્યા હોય, તો સાથે જ હજુ પણ ગામની વિસ્તારોની અંદરથી પાણીનો પ્રવાહ છે તે વહી રહ્યો છે. પરંતુ ન્યૂઝની ટીમ આ ગ્રાઉન્ડ રિપોર્ટ આપણે બતાવી રહી છે. આ દ્રશ્ય હું આપને બતાવીશ. મારી પાછળ આખો એક તબેલો હતો, 40 થી પણ વધુ પશુઓ હતા, અને જે આ હું અહીં ઉભો છું એની પાછળનું જે આપણે તમને જે આખી જે જગ્યા છે, જે છાપરા છે, ત્યાં સુધી પાણી છે તે ચડી ગયા હતા. અને તેના કારણે જે અહીંના જે પશુપાલકો હતા તે તેના જીવ પણ જોખમમાં મુકાયા હતા. અને કહેવામાં આવી રહ્યું છે કે પશુઓ પણ તણાયા હતા અને તે પશુઓના મોત પણ થયા હતા. અને જેટલું પણ ઘાસચારો હતો એ તમામ બગડી ગયો છે, કારણ કે અવિરત 4 થી 5 દિવસ જેટલું પાણી છે તે અહીં રહ્યું હતું. માત્ર ગઈકાલે જ અહીં પાણી છે ઓસર્યા છે અને હાલ આ સ્થિતિ આપ જોઈ શકો છો. હાલ ભલે વરસાદે વિરામ લીધો, પણ પાછળ તબાહીના અંશ મુકતો ગયો છે. ગામે ગામ કેટલાય મકાનો ધરાશાયી થયા, ઘર વખરી બરબાદ થઈ ગઈ, ખેતરો હજુ પણ પાણીમાં ડૂબેલા છે. નવસારીના ખખવાડા ગામના આ દ્રશ્ય જુઓ. ઘડિયાળ પણ હવે ખોટો સમય બતાવી રહી છે, જાણે કહેતી હોય કે ખરાબ સમય આવ્યો હતો. પણ હવે 1000 જેટલા લોકો હજુ પણ શાળામાં આશરો લઈને બેઠા છે, કારણ કે તેમના ઘરના હાલ કંઈક આવા છે. પાણીનો ધસમસતો પ્રવાહ એવો આવ્યો કે લોકોની ઘર વખરી જ નહીં પરંતુ ઘર પણ તાણીને લઈ ગયો. હવે આ બચેલા ટુકડાથી ઘર કેવી રીતે બને એ વિચાર આ લોકોને કોરી ખાઈ રહ્યો છે. અરે ઘરમાં આખું ઘર ભરાઈ ગયું, બધું સામાન ગળાઈ ગયું ને ઘર તૂટી પડ્યું. 2.5 ના ગાળામાં ઘર તૂટી પડ્યું. અમે બધા બહાર નીકળી ગયા હતા, રાત્રે 9:30 વાગે પાણી ઘરમાંથી નીકળ્યા. હવે ક્યાં રહેવાના? હવે અમારે તે જ વિચારવું છે કે અમે રહીએ કા, અમારે રહેવાનું હવે કસે જગ્યા હોડવા પડે કે ક્યાં રહીએ. આવી પરિસ્થિતિમાં અમારું અનાજ પાણી બધું જતું રહ્યું. આ વિસ્તારમાં એક બે નહીં પરંતુ અનેક આશિયાના જમીદોસ્ત થઈ ગયા.
दिवस आखो मजूरी करे त्यारे आ लोकोने बे टंक खावा मळे छे। पण छेल्ला 5 दिवसथी न लोको कामे जई शक्या छे न भर पेट खाई शक्या छे। केटलाय लोकोने तो पूरना पाणी रूपे साक्षात यमराज देखाई गया, जेने याद करता आजे पण आंखमां आंसू आवी जाय छे। नवसारी जिल्लामां अविरत वरसादना पगले सौथी वधु असर गणदेवी बिलीमोरा नवसारी शहेरमां जोवा मळी। अंबिका नदीना पूर आवता नदीना पाणी गामोमां घुसी गया। अमारा संवाददाता प्रणव पटेल गणदेवीना खखवाड़ा गाममां पहोंची अने गामना अलग अलग फळियामां मळ्या। जेटला लोको साथे अमे वातचीत करी अमने दरेकनी एक अलग कहानी सांभळवा मळी। स्थिति बहु खराब थी, 5 दिवस पानी रह्युं, रोड पर पानी आवे एटले जीबी वाला पावर काफी जाए। स्थिति तो बहु गंभीर थी, खावानुं पीवानुं मळ्युं तेने मळ्युं नहीं तो नहीं भी मळ्युं। चारे बाजू पानी हतुं ने हमे देखाई छे एना टबेलो छे 40-45 दोर बे पाड़ी मळी गई ने नुकसान घणुं एनो घास चारो ने बोर थयो। अहीं 5 मकान धराशायी थया छे, 1000 थी वधु मकान मां पूरना पाणी घुसी गया। 2005 માં આવી રીતના પાણી આવ્યા હતા અને એ પહેલાં 1968 માં આવ્યા હતા। 2005નું રિપીટેશન કહેવાય એટલું જ, લગભગ એટલું જ પાણી છે। ના, મેં છે ને મારા સાસુ સસરાએ જોઈ છે। અમે મુંબઈ રે, અમે ચોમાસામાં આવતા જ નથી અમે લોકો મુંબઈથી, સાસુ સસરાએ જ જોઈ છે। આ અમે ફર્સ્ટ ટાઈમ જોયું એટલે અમે, મારા સાસુ અત્યારે ગુજરી ગયા એટલે અમારે ઇમરજન્સી આવવા પડ્યું। એ ટેન્શનમાં જ અમે આવ્યા છે મુંબઈથી, અમે એટલી ખરાબ પરિસ્થિતિમાં અમે આવ્યા છે। આવ્યા તે જ દિવસે જરાક ખુલ્લું હતું, પછી તો પાણી એવું ભરાઈ ગયું કે અમારે બાજુવાળા ઘરે જ જવું પડ્યું। પછી મારા સાસુને હોસ્પિટલમાં કોલ્ડ સ્ટોરેજમાં રાખ્યા હતા, એને અહીંયા લાવવાના હતા, પણ ઘરમાં એ પાણી બારે ઘૂંટણ સુધીના પાણી હતા। અગાઉ વરસાદ થતો હતો પરંતુ પાણી રસ્તા સુધી જ આવતું હતું। પહેલીવાર અહીં 5-6 ફૂટ સુધીના પાણી ઘરની અંદર હતા। અરવિંદભાઈ અને તેમના પત્ની તો તેમની માતાના દેહાંત બાદ વિધિ માટે આવ્યા હતા, પણ પૂરી એવી પરિસ્થિતિનું નિર્માણ કર્યું કે મુંબઈથી આવેલા પરિવાર બેસણું કે તે પછીની અંતિમ વિધિ પણ નથી કરી શક્યું। ગઈકાલે તો મારી સાસુનું બેસણું રાખ્યું હતું, અહીંયા સૂતક કાઢવાનું હતું, બેસણું હતું તો સૂતક બી નહીં કઢાયું, બેસણું બી નહીં થયું, વરાવા બી કોઈથી નહીં આવ્યું પાણી ઘરમાં। હવે 12મી-13મી મારે 19 તારીખે છે, હવે એ કેવી રીતે થાય ખબર નહીં। હવે અમે તો મુંબઈ જઈએ ત્યાં સુધી 22 તારીખ સુધી બાજુના ઘરમાં જ રહીશું। ગણદેવીના ઘરો જ નહીં પરંતુ દુકાનોમાં પણ પાણી ઘૂસ્યા। દૂધની ડેરી ચલાવતા કિશોરભાઈ પણ છેલ્લા 3 દિવસથી ધંધો નથી કરી શક્યા। સ્થિતિ તો એકદમ ખરાબ, એમ કે જે આ બધું દુકાનમાંથી સામાન બી બધું આપણે ઘરમાં ચડાવવું પડે, એ તો ઘર હાઉસ થોડું ઊંચું એટલે વાંધો નહીં આવે, પણ એમ કે નીચું હોય તો પછી બધું અંદર ખલાસ જ થઈ જાય, ફ્રીજ બ્રીજથી માંડીને બધું જ એમ સામાન। એમ આ 3 દિવસ દૂધ નહીં આવ્યું, દૂધની પરિસ્થિતિ વિકટ એમ, એટલે ગામમાં કોઈને તાજ નહીં આવેલું, કારણ કે ડેરીમાં જ્યાં સુધીને ગાડી નહીં જાય ત્યાં સુધીને મિલ્કનું વિતરણ નહીં થાય। નીચાણવાળા વિસ્તારમાં તો 1 માળ સુધી પાણી ભરાયેલા હતા, જેથી સ્થાનિક તંત્ર પણ લાચાર હતું। અમારે લગભગ 1000-1200 માણસોને ને ઘરોમાં પાણી ભરાયેલા હતા, ને અમે લગભગ 400-500 માણસોને રેસ્ક્યુ કરીને અમે જે તે વિસ્તારમાં પ્રાથમિક શાળા હોય કે અમારા ફાયર સ્ટેશન હોલમાં એ લોકોને શિફ્ટ કરેલા, ને છેલ્લા 4-5 દિવસથી અમે એ લોકોને ભોજનની વ્યવસ્થા કરી। બસ હવે આ લોકો એ જ કહી રહ્યા છે કે આવા દિવસો હવે અમને ક્યારેય ના બતાવતા। પ્રણવ પટેલ, News18 ગુજરાતી, નવસારી। તો નવસારીની જ્યારે આપણે વાત કરી રહ્યા છીએ ત્યારે સોનવાડી બાદ અમે પહોંચ્યા નવસારીના ભાઠા ગામ, કે જ્યાં 1 માળ સુધી પાણી ભરાયેલા હતા, ત્યારે આ વિસ્તારનો તાગ મેળવવા ન તંત્ર ફરક્યું ન નેતા, ત્યારે સાંભળો તેમનું દર્દ જે હવે રોષના માધ્યમથી છલકી રહ્યું છે। ને મારો પોયરો ને મેં જ મારો પોયરા કહે કે એ ઉતરવા ગયો તો બધું એમ કે મમ્મી જતી હતી, મને નહીં ઉતરવા દીધી, ને મેં દીધી કે ઉતરું ને નહીં, એમ કે ઘેરમાં હા હા ભૂલ્યા તો તને કટે ભૂકા લઈ જાવ, એમ કે આટલા પાણીમાં, એમ કે અમે 2 જણા છે, 2 જણાથી કોઈની હગેવાલા, એમ કે તમે નીકળી આવો નીકળી આવો, અમે કહે કે બધું સામાન તો ટળાઈ ગયું, ક્યાં જાય પાણીનું ઢાંકેલું તો ફટ ફટ પડે ની બેટી પાલે, પછી પેલા કબાટના ખાના ખાડવા ગયા, એક કબાટમાં ખાનામાંથી તો બધું કાગળ એવું હલાઈ ગયું,
બોલતા બોલતા આંખો ભરાઈ જાય છે, કારણ કે એ દિવસ તેમની આંખો સામેથી જતો જ નથી. લોકો વર્ણવી રહ્યા છે રાતની કહાણી, જે કાળમુખા પૂરને તેઓએ તેમની નરી આંખે જોયું હતું, અને અનુભવ એવો કે જે કદાચ આખી જિંદગી નહીં ભૂલી શકાય. આ તો એક રૂપ છે, હવે પૂર પીડિતોનું બીજું રૂપ પણ જોઈ લો. ખબર નહીં કઈ જાતના મોત જો ત્યાં જ આવે. હા બેન, કેમ છો? ખરા છે? હા ચાલો આપણા ગમી જોજો. હા એમ કહી જાય, હું જોઈ તમારા ગમી. અરે અમે મરવા પડે ત્યાં તો તમે અમને જોવા નહીં આવે. આવું જોવા ને ત્યાં જોવા. આ લોકો ગુસ્સે ન થાય તો શું કરે? જ્યારે પાણી વચ્ચે જીવ હાલક ડોલક થઈ રહ્યો હતો, લોકો બૂમો પાડી રહ્યા હતા, ત્યારે તંત્રનું એક માણસ અહીં ન ફરક્યું. વર્ષ 1968ના પૂર બાદના આ વર્ષના પૂરે અનેક લોકોને ક્યાંક રડતા મૂકી દીધા, ક્યાંક રોષ પણ ઠાલવી રહ્યા છે. જૂની યાદોને તાજી કરી અને આંખો પણ તેમની ભરાઈ આવે છે. બસ હવે આ લોકો એક જ આજીજી કરી રહ્યા છે કે તેમને ઝડપથી સહાય મળે. અંબિકા અને કાવેરી નદીના પૂરના પાણી ઓસરી ચૂક્યા છે, સ્થિતિ સામાન્ય બની ગઈ છે, પરંતુ આ જે લોકો હતા એ લોકોની સ્થિતિ સામાન્ય ક્યારે બનશે એ કહેવું ઘણું કઠિન છે. એટલા માટે લોકો બેસહારા બની ચૂક્યા છે. એકમાત્ર બચ્ચું છે, ઘરની છત બચી છે, બસ એના સિવાય આ લોકો પાસે કશું નથી બચ્યું. લોકોનો સહારો જે બચ્યો છે, જે ગામના લોકો છે, જે ગામના યુવાનો છે, એ યુવાનોએ પૂરના સમયે એમની પડખે આવ્યા હતા અને લોકો સુધી મદદ પહોંચાડી હતી. તંત્ર જો જાગે તો સારું, નહીંતર લોકો તો હવે જાગી ગયા છે. જો સહાય નહીં તો વોટ નહીં ની ચીમકી આપી તંત્રનું શાસન હચમચાવવાની તાકાત તો કદાચ આ લોકોમાં બચી જ છે. ભાવિન પટેલ, ન્યૂઝ 18 ગુજરાતી, નવસારી. દક્ષિણ ગુજરાતમાં જ નહીં, સૌરાષ્ટ્ર પણ પાણી પાણી થઈ ગયું. એક અઠવાડિયામાં વરસાદે એવા હાલ કર્યા કે લોકો ક્યાંયના ન રહ્યા. વરસાદ તો ચાલ્યો ગયો, પરંતુ નુકસાનીના નિશાન મૂકતો ગયો છે. ખેતરોના ખેતરો બરબાદ થઈ ગયા. ગીર સોમનાથ, રાજકોટ ગ્રામ્ય, પોરબંદર, જૂનાગઢ આ તમામ વિસ્તારોના હાલ બેહાલ છે. ખબર નથી લોકો ક્યારે બેઠા થઈ શકશે. આ છે સુત્રાપાડા તાલુકાનું પ્રશ્નાવાળા ગામ, જ્યાં જળ તાંડવ થતા ભારે તારાજી સર્જાઈ. આમ તો જિલ્લાભરમાં અષાઢી બીજના દિવસથી જ મેઘરાજા પોતાનો હેત વરસાવી રહ્યા હતા, પરંતુ સતત 15 દિવસ સુધી અહીંયા જળબંબાકારની સ્થિતિ રહી. સૌથી વધુ સુત્રાપાડા અને કુડીનાર પંથકમાં નુકસાની થઈ છે. સાંભળો શું કહે છે પ્રશ્નાવાળા ગામના લોકો. રાત્રિના સમયે ઘરમાં તમામ સભ્યો ભોજન લઈ રહ્યા હતા, સૂતા હતા, અચાનક જ ઘરમાં પાણી ઘૂસી ગયું. રાત્રિના 2-3 વાગ્યા હશે, ઘરમાં ઘૂંટણ સમા પાણી ભરાઈ ગયા. આ સમયે હવે ઘરમાં બાળકોને સાચવવા કે વૃદ્ધોને કે પછી સામાનને સાચવવો એ ખબર જ ન પડી. સવારના 3-3 વાગે ઉઠા રાત ને તો પાણી ભરાઈ ગયું. પછી મારી અંદર પાણી તો ઘરમાં આવી ગયું છે મેં કીધું. હા, પછી તો ઘરના ઉતારીને પછી ખાટલે બધીને પેલા નાખ્યા. બધા અડધો સામાન તો પલળી ગયો હતો, એટલે બધા આજુબાજુના બધી બાજુમાં બધી રહેતા તો બધી ઉઠી ગયા. છોકરાઓને સૈયાને હસવાની એટલી કોશિશ કરી ગઈ. અનાજ બનાજ નહોતું પહેલાં તો, આપણે તો છોકરાઓને હસવાની સુવિધા કરાવી ને આપણે પહેલાં તો. લુગડા, થામ, ઠીકડા બધી વહી ગઈ. પાણી 5 દિવસથી હતું. એવી રીતે સુલાસ નથી હળી ગયા. અમે એટલા દી એમને જ હતા, બરોબર. ભીખ્યા ને તેરહા બેઠા હતા. એ લોકો મારા જેઠની ઘેરે ને મોકલાવી દીધા હતા, બરોબર. ને અમે ખાટલા ઉપર બેઠા હતા. પ્રશ્નાવાળા ગામના એક જ ઘરમાં આ સ્થિતિ ન હતી, પરંતુ અહીંના 300 ઘર પાણીની વચ્ચે હતા. પાણી ભરાતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા, કારણ કે 5 દિવસ સુધી ઘરની અંદર પાણી ભરાયેલા રહ્યા. લોકોએ ખાટલા પર દિવસ રાત વિતાવી.
આખરે શનિવારે મેઘરાજાએ ખમૈયા કર્યા અને પાણી ઓસર્યા. આ તરફ રાજકોટ જિલ્લાના જામકંડોરણાના સોડવદર ગામના અંદાજે 100 ખેડૂતો હાલ મુશ્કેલીમાં છે. ખેતરોમાં જવા માટેનો રસ્તો વરસાદી પાણીમાં ગરકાવ થઈ ગયો છે. ખેડૂતો ખેતરે જઈ શકતા નથી, પોતાના ખેતરની માવજત નથી કરી શકતા, પાકની દેખરેખ નથી રાખી શકતા, કારણ કે સોડવદર ગામની ઉતાવળી નદીમાં ઉપરવાસમાં ધોધમાર વરસાદના કારણે વરસાદી પાણી આ નદીમાં આવ્યા અને નદીના પાણી રસ્તા પર આવ્યા. રસ્તા પર હાલ પણ ગળાડૂબ પાણી ભરાયેલા છે. જો ખેતર જવું હોય તો પાણી વચ્ચેથી જ પસાર થવું પડે. કારણ એવું, પૂર આવવાથી એ 100 થી 150 જે ખેડૂત છે એને જવાનો રસ્તો નથી. કાં જાનમેરથી જવું પડે, કાં ટીમડી જવું પડે. પછી અત્યારે મગફળી વાવી હોય તો ભૂંડના ત્રાસને રાતે રખોલું કરવા જવું પડે, બરોબર. એનો જીવનો જોખમે જાય છે બધા ખેડૂત. આનો નિરાકરણ આવશે ક્યારે? આ લોકો જો પાણી વચ્ચેથી પસાર ન થાય તો 10 કિલોમીટર લાંબો ફેરો કરવો પડે છે. ખેડૂતો છેલ્લા 20 વર્ષથી આ જ પરિસ્થિતિમાં છે. તંત્રને ઊંચો કોઝવે બનાવવા માટે વારંવાર રજૂઆત કરાય છે, પણ અધિકારીઓ આ વાત સાંભળતા જ નથી. એને આજ 1999 થી આ 1922 ની 8-7 મહિનાની આ તારીખ છે, અત્યાર સુધી અમારે પાણી ભરાય ત્યારે અમારે આ જ પ્રોબ્લેમ થાય છે. હાલવાનો રસ્તો નથી, બીજાના ખેતરમાં હાલી તો હાલવા દેતા નથી, અને ખાતર સુપર લઈને વાડીએ જવું હોય તો જાનમેર અથવા આમની આ બાજુ પાંખે થઈને જવું પડે છે. પોરબંદર જિલ્લામાં પણ આ વર્ષે ચોમાસાની શરૂઆતમાં કુલ 20 થી 28 ઇંચ જેટલો ભારે વરસાદ નોંધાયો. આસપાસના જિલ્લામાં ભારે વરસાદ થતા દર વખતની જેમ આ વર્ષે પણ ભાદર 2, મીરસાર, ભૂખી, ઓઝત સહિતના વિવિધ ડેમના પાણી ખેડ પંથકના ગામોમાં ઘૂસી ગયા અને જળબંબાકાર કરી દીધું. ઘેડ પંથકના અનેક ગામો સંપર્ક વિહોણા બની ગયા. ઘેડ પંથકના ચિકાસા ગામે પણ આ જ પરિસ્થિતિ જોવા મળી. ખેતરો દરિયામાં ફેરવાઈ ગયા. ઉપરવાસના ડેમમાંથી પાણી છોડાતા ખેડૂતોએ વાવેલ મગફળી, જુવાર સહિતના પાકને નુકસાન પહોંચ્યું છે. હાલ તો એવા છે કે પશુઓને ખવડાવવા માટે ઘાસચારો પણ નથી. દર વખતે અમારે આ જ પરિસ્થિતિ હોય. ત્રણેય નદીના પાણી અહીં ભેગા થાય એટલે અમારા ખેતરની અંદર 2 મહિના સુધી પાણી ભરેલા રહે, ત્યાં લગે કોઈ વાવેતર ન કરી શકીએ. અને આ પાણી આપણે દર વખતે રોડ ટેપી, રોડ બધા નીચા છે આ સાઈડના, વયા જાય. અને ખારું પાણી આ વખતે તો ખારું પાણી ખેતરમાં ફરી ગયું એટલે શિયાળું પાકનો કંઈ નક્કી નથી. આ પરિસ્થિતિ જાજા ટાઈમથી છે અને પાણીનો નિકાલ તો વાર લાગશે, 1-2 મહિને થઈ છે. ઉનાળામાં જ્યાં પાણીની અછત હોય છે ત્યાં આજે પાણીનું સામ્રાજ્ય છે. ખેડ પંથકના ગામોને જોડતા 15 જેટલા રસ્તાઓ પાણી વચ્ચે છે. ચિંગરિયાથી મંડેર તેમજ ભડચિકાસા રોડ, છત્રાવા નેરાણા રોડ, છત્રાવા જમરા રોડ, આ રીતે જ 15 જેટલા રસ્તાઓ બંધ હાલતમાં છે. જીવના જોખમે વાહન ચાલકો રસ્તા પરથી પસાર થઈ રહ્યા છે. બીજી તરફ મગફળી અને કપાસ સહિતનો પાક પણ નિષ્ફળ બની ગયો છે. આ પાણી તો પહેલેથી રાજાની વખતનું પાણી આવે છે. આ પાણી આવે છે જૂનાગઢનું ને ભાદરનું આવે છે. ધોરાજી, ઉપલેટા, રેતપુર, એ પાણી હોય આ ભાદરનું આ બાજુ જાય ને અટાણે પાણી ભર્યું અને બાટવાનું પાણી આવે. વંથલી, જૂનાગઢ એ બધું આવું જેટનું પાણી બધું અહીંયા આવે ને આ ગરેજનો રસ્તો બધો બંધ છે. રાજકોટ જિલ્લાના ઉપલેટા પંથકમાં છેલ્લા 15 દિવસથી અવિરત વરસાદ વરસી રહ્યો છે. ગયા વર્ષે વાવાઝોડું, સતત કમોસમી વરસાદના કારણે ખેડૂતોના હાલ ખરાબ બન્યા હતા અને આ વર્ષે પણ ચોમાસામાં વરસાદી પૂરે આફત લાવી દીધી છે. સતત વરસાદના કારણે મગફળી, સોયાબીન સહિતનો પાક નષ્ટ થઈ ગયો છે. ઉપલેટા પંથકના ગણોદ ગામમાં તો 300 વીઘા જમીનમાં નુકસાન પહોંચ્યું છે, ત્યારે ખેડૂતો હવે સહાયની માંગ કરી રહ્યા છે. નુકસાની ઘણી છે, હવે જોવાનું એ રહેશે કે વળતર કેવો મળે છે. 20 વીઘાની મગફળી છે તો અત્યારે આ મગફળી મારી છે ને ગોઠણે ગોઠણે પાણીની અંદર બુડમાં છે. અત્યારે આ મગફળીની અંદર કાંઈ પણ થાય એમ નથી. આ ચોમાસું પીત અમારું ફેલ થયું, પછી શિયાળું પીત કરવા માટે અમારી એવી પરિસ્થિતિ નથી કે શિયાળું પીત અમે આમાં કરી શકીએ. બ્યુરો રિપોર્ટ, ન્યૂઝ 18 ગુજરાતી. તો લોકો બસ હવે સહાયની રાહ જોઈ રહ્યા છે કે ક્યારે તંત્ર આવે, સર્વે કરે અને સર્વે બાદ તેમને સહાય મળે અને તે પણ ઝડપથી મળે. બસ આટલી જ વાટ તેઓ જોઈ રહ્યા છે, કારણ કે જે નુકસાની થવાની હતી એ થઈ ગઈ છે. કુદરતે જે વિનાશ વેરવાનો હતો એ વેરાઈ ગયો છે. બસ હવે તંત્ર તરફથી મદદની એક ગુહાર છે. તંત્ર અને સરકાર ઝડપથી સાંભળે તેવી ન્યૂઝ 18 ગુજરાતીની પણ અપીલ છે. ગ્રાઉન્ડ રિપોર્ટમાં અત્યારે બસ આટલું જ. રજા આપશું. નમસ્કાર.